विद्यार्थी मित्रों, आज आपणे धोरण 12 कॉमर्समां द परफेक्ट प्रेजेंट टेन्स पूर्ण वर्तमान काळ जोशुं अंग्रेजी ग्रामरमां। तो आपणे तेने कई रीते सरळ भाषामां समजी शकीए ते हूँ तमने अहीं बतावीश। तो आपणे दाखला तरीके जोईए तेने गुजरातीमां पूर्ण वर्तमान काळने शुं कही शकाय, तो के जे क्रिया हमणां नजीकना ज भूतकाळमां पूर्ण थई होय अने तेने वर्तमान में बतावामां आवती होय। दाखला तरीके जे क्रिया भूतकाल में पूर्ण थई होय नजीकना भूतकाल में अने तेने वर्तमान में बतावामां आवती होय तो ते क्रिया रहे तेने पूर्ण वर्तमान काल में बतावामां आवे छे। तो तेमां हवे आपणे जोईए तो द परफेक्ट एटले के पूर्ण, प्रेजेंट एटले वर्तमान, टेन्स एटले काल, पूर्ण वर्तमान काल। तो हवे आपणे तेने स्टेप बाय स्टेप जोईए। ओळख शब्द तेना शू आवे के जेना द्वारा तमने खबर पड़े कि आ क्यो काळ छे, तो तेना ओळख शब्द में पहलो ओळख शब्द आवे येट, जस्ट अत्यारे, जस्ट नाउ हमणाज, सिंस पहला, फोर एवर नेवर, त्यार पछी रिसेंटली हमणाज। तो आवी रीते आ बधा ओळख शब्द तमने जे वाक्य में जोवा मळे ते वाक्यने तमारे पूर्ण वर्तमान काळनुं वाक्य समझवानुं रहेशे। त्यार पछी आपणे जोवा जाईए तो तेनी जरूरी वाक्य रचना, तो तेमां पहेली वाक्य रचना एक्टिव रचना आपणे जोई शकीए, हेव हेज प्लस वी थ्री। हेव हेज तमारे फरजियात लेवानुं, जे टू बीना रूप साथे संकळાયેલ હોય તો તેને આપણે કહી શકાય। આઈ સાથે હેવ આવશે, યુ સાથે હેવ, વી સાથે હેવ, યુ સાથે હેવ, ધે સાથે હેવ અને હી સી ઇટ સાથે હેજ આવશે, જે યુ ટુ બીના રૂપ પ્રમાણે તમારે લેવાનું રહેશે। અને વી થ્રી આપણે જોવા જઈએ તો દાખલા તરીકે ઇટ હોય તો એનું વી થ્રી આપણે જોવા જાય તો વી થ્રી ડાયરેક્ટ બની જાય ઇટન, ઇટનું વી થ્રી થઈ જાય ઇટન। તો આ રીતે આપણે વી થ્રી બનાવી શકીએ। ત્યાર પછી પેસિવ રચના જેનો તમારે યુઝ એક્ટિવ પેસિવમાં થશે, હેવ હેજ પ્લસ પૂર્ણકાળ હોય એટલે તેની સાથે બીન લેવું જરૂરી, પ્લસ વી થ્રી તો ફરજિયાત આવશે જ। તો આવી રીતે પેસિવ રચના હેવ હેજ પ્લસ બીન પ્લસ વી થ્રી। ત્યાર પછી જોઈએ ટુ હેવના વર્તમાન કાળના રૂપો, તો પેલું આઈ સાથે હેવ, યુ સાથે હેવ, હી સી અને ઇટ ત્રણેય રૂપ સાથે હેજ આવશે। ત્યાર પછી જોઈએ વી સાથે હેવ, યુ સાથે હેવ, ધે સાથે હેવ, તો આ બધા સાથે હેવ આવશે। મોહન હેઝ રિટર્ન અ લેટર। તો આમાં આપણે શરૂઆતમાં પહેલું વાક્ય જોયું કે મોહન હેઝ રિટર્ન અ લેટર, તો વાક્ય નંબર વનનું નકાર આપણે બનાવવા જાય તો નકાર વાક્ય કઈ રીતે બની શકે, મોહન હેઝનું હેઝ જ રહેશે, મોહન હેઝ નોટ રિટર્ન અ લેટર। વિદ્યાર્થી મિત્રો, આપણે જોવા જઈએ કે નકાર વાક્ય બનાવવા માટે કોઈ પણ ક્યાંય ભૂતકૃદંતના રૂપમાં કે ક્યાંય ફેરફાર થતો નથી। દાખલા તરીકે તમારે અહીંયા એક નોટ મૂકી દો, સહાયકારક ક્રિયાપદ પછી ડાયરેક્ટ વાક્ય રહ્યું તો નકારમાં ફરી જાય છે। પછી પ્રશ્નાર્થ વાક્ય આપણે જોવા જઈએ તો પ્રશ્નાર્થ વાક્ય કઈ રીતે બનશે, તો હેઝ મોહન, હેઝ મોહન રિટર્ન અ લેટર। તો પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે આપણે આવી રીતે જે સહાયકારક ક્રિયાપદ છે તેને આગળ લેવામાં આવે છે। આ જ રીતે આપણે જે સહાયકારક ક્રિયાપદ આગળ લઈ શકાય, તો અહીંયા સહાયકારક ક્રિયાપદ આગળ લેવાથી બરાબર, તો તેનાથી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકીએ। તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે જે વાક્ય રહ્યા બરાબર ગ્રામરમાં એક્સરસાઇઝ આપવામાં આવેલી છે, જ્યારે હું હોમવર્કમાં આપું ત્યારે તમારે લખવાની રહેશે। અને દાખલા તરીકે આપણે જોવા જઈએ તો મુખ્ય જે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ પૂર્ણ વર્તમાન કાળની મેઇન વસ્તુ તમારે જે યાદ રાખવાની છે તે એક જ વસ્તુ છે કે જે તમારે નજીકના ભૂતકાળમાં પૂર્ણ થઈ હોય અને તેને આપણે દાખલા તરીકે વર્તમાનમાં રજૂ કરતા હોય। હું એક વાક્ય અહીં લખી શકું,
visited Agra twice. મેં બે વખત આગ્રાની મુલાકાત લીધી હતી. તો મેં આગ્રાની મુલાકાત લીધી હતી, બરાબર છે, તે એક ભૂતકાળ થઈ ગયો અને તેને હું વર્તમાનમાં રજૂ કરું છું. તો એવી જ રીતે આપણે વાક્ય સમજી શકીએ કે આઈ વિઝિટેડ આગ્રા ટ્વાઇસ, મેં બે વખત આગ્રાની મુલાકાત લીધી હતી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે પૂર્ણ વર્તમાનકાળને સમજવાનો રહેશે. તો હવે જ્યારે તમને હોમવર્ક આપવામાં આવે ત્યારે તમારે પૂર્ણ કરી લેવું.